going around every day, getting stuck in the hurdles of yesterday. Don't you wanna go further? હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું વિડીયોનું સ્ટાર્ટિંગ કરું છું સાંજના 6:30 ને. અને મિશા અત્યારે શું ખાય છે? બોલો, શું ખાય છે તું? કેન્ડી. ઇટ્સ યમી. યમી યમી છે. કેવા કલરની છે? યેલો. જોરથી બોલાય. યેલો. અમે લોકો હોમ ડિપોટમાં ગયા હતા ને તો ત્યાં કેન્ડી જોઈ ગઈ તો અમારે લોલીપોપ ખાવી હતી. નહીં, લોલીપોપ છે. લોલીપોપ. જિગ્નેશ કેમ છો? મજામાં છો? તમે શું અત્યારે બેગલ ચિપ્સ અને ગાંઠિયા યા પાપડી ગાંઠિયા અને બેગલ ચિપ્સ અને જ્યુસ લઈ દો ઓરેન્જનો. ઓકે, તો બસ અત્યારે અમે આ નાસ્તો કરશું અને પછી કરવાનું છે થોડું ગાર્ડનનું કામ, તો એ કરશું. હા, ફ્લાવર લગાડવાના છે. કેવા કલરનું ફ્લાવર લઈ મિશા? પિંક. યા મિશાના અહીંયા ફ્રોકમાં કેટલા બધા ફ્લાવર છે. બા ચેન્જ કર્યું તે? ઓકે ઓકે, ચાલો. Away from the fray, let's not get stuck in our worries. We'll make our own way. Won't you come outside where the sunflowers bloom? Breathe in the air, look up to the moon. I'll meet you outside. અહીંયા જિગ્નેશ કુંડા લઈને બેસી ગયો છે. જિગ્નેશ શું વાવશો ત્યારે તું? જાસૂદ. ઓકે. અને હા હા, કેન્ડી. બેટા હમણાં તો દેખાય હતી ને આપણે, બધાને ખાવાનું મન થઈ જાય પણ તું કોઈની યારે શેર તો કરતી નથી. હા, અમે હોમ ડિપોટમાંથી ને માટી અને લેતા આવ્યા હતા તે છે. અમારે એકચ્યુઅલી આ જે મરચાં છે ને એને અમારે મોટા કુંડામાં ટ્રાન્સફર કરવા છે, એટલે અમે ખાસ લેતા આવ્યા છીએ. અને તુલસીને એકદમ સરસ મજાનું ગ્રો પણ થવા માંડી ગયું. અહીંયા છે લીમડો. તમને લોકોને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. Are we part of this circus? Is it innate? Feels like a heavy burden, but I can't relate. અમારે મની પ્લાન્ટ હતો ને એનું પણ અમારા માટીને બધું ચેન્જ કરવાનું હતું, તો અત્યારે એ કરી રહ્યા છીએ. અને ઇન્ડોર પ્લાન્ટ માટે અમે ઇન્ડોર પોટિંગ મિક્સ આવે છે એ જ યુઝ કરતા હોઈએ છીએ. અને અહીંયા બધા એ થઈ ગયા મરચાંની બધું. Do our actions even matter, or is this a fate? At least now I'm feeling better. મને ઘણા લોકો એવું પૂછતા હોય છે કે તમે લોકો ગેરેજને કેવી રીતના સાફ કરો છો, તો અમે એના માટે વાપરીએ છીએ આવી રીતના બ્લોવર આવતું હોય છે, તો આ અમે એનો યુઝ કરતા હોઈએ છીએ.
તો એવી રીતના કરીને તો જે ખૂણા ખૂણામાં કંઈક બાવાને એવું પણ કાંઈ પણ હોય ને કરોડિયા ને એવું તો બધું જ એકદમ સરસ પ્રોપર સાફ થઈ જતું હોય છે. અને બેકયાર્ડમાં પણ આપણે એનો યુઝ કરી શકીએ લીવ્સને ઉડાડવા માટે પણ. જ્યારે ફોલ આવે ને ત્યારે પાંદડા બહુ જ ખરતા હોય તો ત્યારે ખૂબ જ કામમાં આવતી હોય છે વસ્તુ. I know I'm here to stay. Won't you come outside where the sunflowers bloom? Breathe in the air. Look up to the moon. I'll meet you outside. Away from અત્યારે મારે લોટ બંધાઈ રહ્યો છે થેપલાનો. હું હંમેશા લોટ આની અંદર જ બાંધતી હોઉં છું. મારી પાસે ડો મેકર છે તો આની અંદર જે બોશ કંપનીનું છે તો હું આની અંદર જ લોટ બાંધી લેતી હોઉં છું. પરફેક્ટ સરસ મજાનો લોટ તૈયાર થતો હોય છે. અને અહીંયા મેં બટેકા બાફી નાખ્યા છે કે હજી કુકર મેં બંધ જ કર્યું છે કારણ કે બટેકાનું શાક છે અને થેપલા છે. તો આજનું મારું ડિનરનું મેનુ છે બટેકાનું શાક અને થેપલા. જોઈ શકો છો કે એકદમ સરસ લોટ આની અંદર તૈયાર થઈ ગયો છે. તમે એનું પાણીનું જો માપ એકદમ બરાબર રાખો ને તો કોઈ દિવસ આમાં ફેલ નથી થતો હોતો લોટ. જેટલો આપણે લોટ નાખ્યો હોય ને મીન્સ કે 1 વાટકો લોટ હોય ને તો એ જ વાટકાના માપથી તમે અડધી વાટકી જે હોય ને એનું એટલું પાણી નાખવાનું. 1 કપે હાફ કપ પાણી એનું પ્રોપર માપ છે. એ માપેથી બાંધશો ને તો ખૂબ જ સરસ હંમેશા લોટ બંધાશે. હું રોટીનો પણ એવી જ રીતના બાંધતી હોઉં છું. અને થેપલાનો લોટમાં ધારો કે આપણે દહીં ને એવું કંઈ નાખ્યું હોય તો થોડું ઘણું ઉપર નીચે થઈ શકે. બટ તમે આવી રીતના તમે જેમ જેમ પ્રેક્ટિસ થતી જશે ને એમ બધાને આઈડિયા પણ આવતો જ જાય. the crowd. Just you and me together. We'll all sing better outside. Just us in the sky. I will go wherever. I'll be yours forever. મારી રસોઈને બધું ડન થઈ ગયું ને અત્યારે રાતના વાગ્યા છે 9:45 અને મમ્મી અને મિશાએ ઓલરેડી જમી પણ લીધું છે. અને અમે લોકો વેઇટ કરી રહ્યા છીએ કારણ કે કેનેડાથી ને કોક આવી રહ્યું છે. મિશા તું કોની વેઇટ કરે છે? કોની વેઇટ કરે છે તું? દે ની વેઇટ. ઓકે આખું ઘર અહીંયા બહાર ગોઠવાઈ ગયું છે. હું બની શકે એટલું બધું જ હું કેપ્ચર કરવા માગતી હતી એટલે હું પણ આગળ થોડીક વહેલી બહાર આવીને ઊભી રહી ગઈ હતી. અને યા મારો ભાઈ આવી ગયો છે કેનેડાથી ને તો એ લોકો બાય કાર જ આવ્યા હતા. તો એકદમ સરસ બધી મેં મુમેન્ટ તમારા લોકોની હારે પણ શેર કરી. આ તો ફટાકડા ફૂટા. આ તો મામા આવ્યા એની વધાઈ આવી. જય શ્રી કૃષ્ણ. તમારા બધાનો. તો અત્યારે મિશા અને દેવાંશને એ લોકો પણ બંને રમી રહ્યા છે કારણ કે મિશા ફર્સ્ટ ટાઈમ મારા ફેમિલીને મળી રહી છે. મમ્મી થોડાક ટાઈમ પહેલાં આવી ગઈ હતી અને ભાઈ ભાભી અને દેવાંશ અત્યારે આવ્યા. તો એ લોકો અત્યારે સરસ મિશાની હારે પણ રમી રહ્યા છે અને મિશાને પણ ખૂબ જ મજા આવે છે. એ દેવાંશ હારે તો એકદમ સરસ રીતના મિક્સ પણ થઈ ગઈ હતી. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો ગમ્યો હશે. બની શકે એટલું હું બધું જ તમારા લોકોની હારે પણ શેર કરતી હોઉં છું. તમને લોકોને મારો વિડીયો થોડોક પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.
બેટા આ તો મામા આવ્યા એની વધાઈ આવી